નમસ્કાર મિત્રો, અમારી ગુજુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે ખજૂરની લાડવી બનાવશું. ગેસ પર કડાઈ મૂકી ગેસ શરૂ કરી તેમાં આપણે 3 થી 4 ચમચી જેટલું ઘી નાખી દઈશું. અહીંયા મેં 500 ગ્રામ ખજૂર લીધો છે, જે ઠળિયા કાઢી અને સાફ કરી લીધો. તે આપણે કડાઈમાં નાખી દઈશું. હવે આપણે ખજૂરને ચેકી લઈશું. આ રીતે ઢીલો થાય એટલે આપણે આમ રસ કરતા જઈશું. આ રીતે આ હેન્ડલ લઈ આ રીતે આપણે ખજૂરમાં ક્રશ કરવાનું છે. આ રીતે આપણે બધો મેશ કરી લેવાનો છે. આ રીતે એક ક્રશ કરી લીધો છે મેં. હવે આપણે તેમાં માવો નાખી દઈશું. મેં 800 ગ્રામ માવો લીધો છે, જે ખમણી લીધો છે. હવે આપણે તેમાં માવો નાખી અને શેકી લઈશું. આ રીતે આપણે થોડીક વાર શેકશું. અહીંયા મેં 3 થી 4 ચમચી બદામ અને કાજુનો પાવડર લીધો છે, તે પણ નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા મેં 2 ચમચી જેટલું ટોપરાનું સીણ નાખીશું. તો આ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાંથી લાડવી બનાવી લઈશું. આને આપણે થોડીક વાર ઠરવા દઈશું. ઠરી જાય એટલે આપણે તેમાંથી નાની નાની લાડવી બનાવી લઈશું. આ રીતે ગોળ ગોળ નાની લાડવી વાળી લેવી અને ટોપરાના સીણ લીધું છે મેં, તેમાં આપણે રગદોળતા જઈશું ને પ્લેટમાં મૂકતા જઈશું. આ રીતે મેં બધી લાડવી વાળી લીધી છે. તો મિત્રો, તૈયાર છે આપણી ખજૂરની લાડવી.